નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર કિસાન સન્માન નિધિ યોજનાનો છઠ્ઠો હપ્તો છે તે કઈ તારીખે તમારા ખાતામાં આવશે, કઈ તારીખે છઠ્ઠા હપ્તાની રકમ મળવાની શરૂઆત થશે, 2000 રૂપિયાના ખેડૂતને મળવાની શરૂઆત થશે તેની માહિતી આપશું। સાથે સાથે 1 થી લઈને 5 હપ્તા મળ્યા છે તે કેટલા ખેડૂતને મળ્યા છે તેની પણ માહિતી આપશું। તમારે હપ્તો નથી મળે તો શું પ્રોસેસ કરવાની છે તેની પણ માહિતી આપશું। તો ખાસ 10 કરોડ ખેડૂતને આનો યોજના હેઠળ લાભ મળવાનો છે, તો ખાસ ઉપયોગી વિડીયો છે તો અંત સુધી જોજો। મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલા વિનંતી છે, તમારા મનમાં કિસાન સન્માન નિધિને લગતા કંઈ પણ પ્રશ્ન હોય તેમજ આ યોજનાને લગતી કંઈ પણ માહિતી જોતી હોય તો આપણી ચેનલ ઉપર કિસાન સન્માન નિધિ કરીને પ્લેલિસ્ટ બનાવેલ છે, તેની અંદર 40 કરતાં વધુ વિડીયો અપલોડ કરેલ છે, ત્યાંથી તમને આ યોજનાને લગતી તમામ માહિતી મળી જશે। તો તે પ્લેલિસ્ટના વિડીયો અચૂક જોજો। તો મિત્રો, ચાલો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ। મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો hindustan.com ઓનલાઈન અખબાર છે, તેની અંદર આ માહિતી આવેલ છે। તમે અહીંયા જોઈ શકો છો પીએમ કિસાન સન્માન નિધિનો 2000 રૂપિયાનો આગલો હપ્તો છે તે ક્યારે આવશે। મિત્રો, અહીંયા હિન્દીમાં માહિતી છે, હું તમને એનું ગુજરાતી કરીને સમજાવીશ, તો ખાસ વિડીયોને ધ્યાનથી અંત સુધી જરૂર જોજો। મિત્રો, અહીંયા લખેલું છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 2000 રૂપિયાનો જે આગળનો હપ્તો છે તે 1 ઓગસ્ટથી મળવાની શરૂઆત થઈ જશે। દેશના લગભગ 8,52,98,409 કિસાનો છે જેને આ હપ્તાનો લાભ મળશે તે રાહ જોઈ રહ્યા છે। જે લોકોએ હમણાં જ આવેદન કરેલ છે તે તેમનો રેકોર્ડ છે તે ચેક કરી લે। જો તેમના આધાર નંબર, એકાઉન્ટ નંબર ને બેંક ને એકાઉન્ટ નંબર છે તેની મદદથી તે સ્ટેટસ ચેક કરી શકે છે અને તેને જે જમા કર્યા છે, અપલોડ કર્યા છે એ ડોક્યુમેન્ટમાં કંઈ ખામી હશે તો તેને સુધારો કરી લ્યો, કેમ કે નહીતર તમને હપ્તો મળશે નહીં। અને જો તે ઓકે કરી લેશો, સુધારી લેશો તો આ વર્ષનો બીજો હપ્તો છે તે તમારા ખાતામાં ઝડપથી આવી જશે। આ બીજો પેરેગ્રાફ છે તેની અંદર જે 6000 રૂપિયાનો હપ્તો છે તે કયા સમયે વર્ષમાં આવે છે તેની માહિતી આપેલી છે કે 2000નો પહેલો હપ્તો છે તે 31 માર્ચ સુધીમાં આવી જાય છે, બીજો હપ્તો છે તે 1 એપ્રિલથી લઈ જુલાઈની વચ્ચે આવી જાય છે અને ત્રીજો હપ્તો છે તે ઓગસ્ટથી લઈ નવેમ્બર સુધીમાં ખેડૂતના ખાતામાં ડાયરેક્ટ જમા થઈ જાય છે। અને આ યોજનાની શરૂઆત 24 ફેબ્રુઆરી 2019ના રોજ થઈ હતી અને આ યોજનાનો લાભ 1 ડિસેમ્બર 2018ની સ્થિતિએ ખેડૂતને મળવાપાત્ર છે અને આ યોજના હેઠળ દરેક વર્ષે ખેડૂતને 6000 રૂપિયા મળે છે। આગળ બીજી ઘણી બધી ઇમ્પોર્ટન્ટ માહિતી આપેલી છે, તમારું સ્ટેટસ છે આ યોજના હેઠળ તે પણ તમે જોઈ શકો છો। તે કેવી રીતે જોવું તે અંગેનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર બનાવેલ છે અને ખાસ હેલ્પલાઇન નંબર અહીંયા ઘણા અલગ આપેલા છે। આ હેલ્પલાઇન નંબર ખાસ તમે વિડીયોને પુશ કરી જોઈ લેજો કે લખી લેજો। પીએમ કિસાન સન્માન નિધિને લગતા 5 હેલ્પલાઇન નંબર છે તેમજ એક ઈમેલ આઈડી છે જેના ઉપર તમે સંપર્ક કરી શકો છો અને આ યોજનાને લગતી કંઈ પણ માહિતી હોય તો ત્યાંથી તમે મેળવી શકશો। અને ખાસ પીએમ કિસાન સન્માનની એક એપ છે એ પણ ડાઉનલોડ કરી ત્યાંથી માહિતી મેળવી શકશો। અને નીચે જે આપણે વાત કરી હતી તે 5 હપ્તા છે તે કેટલા ખેડૂતને મળ્યા છે તે લખેલું છે। પહેલા હપ્તાની અંદર 9.76 કરોડ ખેડૂતને લાભ મળ્યો હતો, બીજા હપ્તાની અંદર 9.16 કરોડ ખેડૂતને, ત્રીજા હપ્તાની અંદર 7.98 કરોડ ખેડૂતને, ચોથા હપ્તાની અંદર 6.47 કરોડ ખેડૂતને, પાંચમા હપ્તાની અંદર 3.78 કરોડ ખેડૂત છે તેમના ખાતામાં રૂપિયા જમા થઈ ગયા છે। હવે મિત્રો, તમને પ્રશ્ન થશે કે આ જે જમા થવાની રકમ છે તે કેમ ઘટતી ગઈ છે? પહેલા હપ્તામાં 9 કરોડ ખેડૂતને લાભ મળ્યો હતો અને છેલ્લા હપ્તાની અંદર 3.78 કરોડ ખેડૂતને લાભ મળ્યો છે, આટલો બધો ફરક કેમ? તો ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે તેમને આ લાભ મળવા પાત્ર નથી છતાં પણ લાભ લે છે, તો તેવા ખેડૂતને લાભ મળતો બંધ થઈ ગયો છે અથવા તો બેંક એકાઉન્ટની નંબરની અંદર ભૂલ હોય કે કંઈ અપડેશન કરાવવાનું હોય ઓનલાઈન તે જોઈ શકો છો ને તે અપડેશન કરાવેલ નથી તો પણ તેના ખાતામાં જમા થતા નથી। તો આ તમામ વિગતને લગતા વિડીયો આપણી ચેનલ ઉપર છે, ત્યાંથી તમે ડિટેલ સાથે તમામ માહિતી મેળવી શકશો। તેના માટે ખાસ કિસાન સન્માન નિધિ યોજના કરીને પ્લેલિસ્ટ છે તેની અંદર જશો તો 40 કરતાં વધુ વિડીયો છે, દરેક આ યોજનાને લગતી માહિતી ત્યાંથી તમે મળી જશે। તો અચૂક ત્યાંથી તમે દરેક વિડીયો જોજો।
મિત્રો તો ખેડૂતનો છઠ્ઠો હપ્તો 2000 રૂપિયાનો છે 1 ઓગસ્ટથી ખેડૂતના ખાતામાં આવવાની શરૂઆત થઈ જશે. તો આ લેટેસ્ટ માહિતી હતી તે તમને આપી છે. જો આ વિડીયો ગમ્યો હોય તો ખાસ લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે સાથે વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.